वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचेन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर छठ्ठु तरंग अग्यारमु सियाणी गाममा दरबार भगवान श्रीहरिना चरणों में मस्तक नमावी विनंती करे छे। हे प्रभु, आ समग्र सृष्टि ए तमारु ऐश्वर्य छे, तमारी लीला छे। तमे महान जादूगर छो, ऐश्वर्यना सम्राट छो, नटवर छो, कर्तुम अकर्तुम अन्यथा कर्तुम समर्थ छो। परंतु हे प्रभु, देवी जीवो ये आपने समझी सके छे, भजी सके छे। आसुरी जीवो ये तमारी माया में मोह पामी तमने भजी पण नथी सकता, तमने सेवी पण नथी सकता। आसुरी कोण छे, देवी कोण छे, एनी सरस मजानी वात सियाणीना दरबार भगवान श्रीहरिने हाथ जोड़ीने कहे छे। महाराज, आसुरी जीवोने पैसा माज सर्वस्व देखाय छे, देवी जीव पैसाने नहीं परमेश्वरने सर्वोपरि माने। आ तफावत लखवा जेवो छे। आसुरी जीव पैसा ने सर्वोपरि माने, देवी जीव भगवान ने सर्वोपरि माने। आसुरी जीव ने असत पुरुष खोटू करे अने करवा दे एवा मानस में जल्दी हित थाय छे, एवा गमे छे। देवी मानस ने खोटू करे ने करवा दे एमां रंच मात्र प्रीति नथी थती। उत्तर अने दक्षिण में जेटलो तफावत छे एना करता वधारे देवी ने आसुरी में तफावत छे। आसुरी जीव ने संसार व्यवहार आ बधी विटंबणा में ज सुख मनाय छे, खरेखरे में दुख छे। दुख होवा छता एने एमां महासुख मनाय छे। अने देवी जीव जे होय ने एने संसार में व्यवहार में आ बधी पड़ोजण में एने महादुख देखाय छे। संसार व्यवहार आ बधी जगतनी रीतभात एनी एज, पण एकने एमां दुख देखाय छे, एकने एमां सुख देखाय छे। आसुरी जीवने पाप करता डर लागतो नथी। एम कहे छे, कोणे जो यम पूरी, कोण गया छे यमपुरी मां, बोलो। पाप करनारा पैसावाळा थाय छे, काप करनारा दुनिया में सुखी देखाय छे। सीधी आंगळीए घी क्यारे निकळतुं नथी, वाकी करो तो ज निकळे। आ दुनिया में सीधा थाय ने, जंगल में जईने जुओ, सीधा झाड़ होय ए पेला कपाय, वाका चूका झाड़ क्यारे कपाता नथी। समाज में पण बहु सीधा सरल थाय ने एवा माणसो ज कपाय छे। तमारे सारी रीते जीववुं होय ने तो तमारे सीधा थी न जीवी शकाय, थोड़ा तो आडा थवू पड़े। चंद्र पण टेढ़ो बने छे ने, पूनमनो चांद पूजातो नथी, बीजनो चांद पूजाय छे।
ચંદ્ર જ્યારે ટેઢો બને છે ત્યારે પૂજાય છે, પાપ કરતા આસુરી જીવો ડરતા નથી. શાસ્ત્રોમાંથી ધર્મમાંથી પણ પાપના રસ્તા શોધી કાઢે, અને દૈવી જીવ એ છે એકાંતમાં પણ અંધારામાં પણ પાપ કરતા ડર લાગે છે, ખોટું કરતા ડર લાગે છે, ઈશ્વરને અંતર્યામી જાણે છે. કે કદાચ માણસને આપણે છેતરી શકશું, ભગવાન થોડા છેતરાવાના છે. કેટલી સરસ મજાની આ ચાર વાત. આસુરીને પૈસામાં માલ મનાય છે, પૈસાને સર્વોપરી માને છે, દેવી જીવ પરમેશ્વરને સર્વોપરી માને છે. આસુરી જીવ અસત પુરુષને વિશે હેત કરે છે, દૈવી જીવ અસત પુરુષ ખોટા માણસને વિશે રંચ માત્ર ખેંચાતો નથી. આસુરી જીવ સંસારને વ્યવહાર એમાં જેમાં દુઃખ છે એમાં જ મહાસુખ માને છે, દૈવી જીવ સંસારમાં વ્યવહારમાં જગતની રીતભાતોમાં એને મહાદુઃખ દેખાય છે એટલે ત્યાંથી ડરતો સત્સંગ કથા વાર્તામાં આવે છે. આસુરી જીવને પાપ કરતા ડર નથી લાગતો, દૈવી જીવ એકાંત કે અંધારામાં પણ પાપ કરતા ડરે છે. આવો દૈવી એવા જીવનું સરસ વર્ણન કરે છે. સંસાર મે સુખ દેખત જેતા, સંસાર મે સુખ દેખત જેતા, સંસાર મે સુખ દેખત જેતા, દુખદાયક અતિ માનત તેતા, દુખદાયક અતિ માનત તેતા, સંસાર કે સુખ દુખ કર કહેવે, એસે સંત કો પ્રીત કરી સેવે. દૈવી જીવ સંસારના જેટલા સુખ હોય તે બધાને અતિ દુઃખદાયક માને છે. જે સંત સંસારના સુખોને દુઃખરૂપ કહેતા હોય તેવા સંતને દૈવી જીવો પ્રેમથી સેવે છે. આ બધી વાત આસુરી જીવ માટે ઉલટી હોય. સંસારના સુખમાં અતિ દુઃખ દેખાય છે કોને? દૈવી જીવને. સંસારને મિથ્યા દુઃખરૂપ કહે એવા સંતને વિશે સહજ સ્નેહ થાય છે કોને? દૈવી જીવને. જે લોકો સંસારનું સુખ સત્ય બતાવતા હોય તેને પાખંડ જાણીને દૈવી જીવ તેની પાસે જાય નહીં. સંસારની જાજી વાતો કરતા હોય, માનપાનની જાજી વાતો કરતા હોય, ઐશ્વર્ય પરચાની જાજી વાતો કરતા હોય, ધન અને લાભની વાતો જાજી થતી હોય ત્યાં સાચો દૈવી જીવ ક્યારેય ખેંચાતો નથી. એને ખબર છે લક્ષ્મીજી ક્યાં જવાના, જ્યાં નારાયણ હશે ને ત્યાં જવાના. હમણાં જ મેં વાત કરી સમાજમાં જેમ જેમ કળિયુગ આગળ જશે ને એમ ગંગા અવળી વહેવાની છે, બધી રીતભાતો ઉલટી થવાની છે, સત્ય અસત્ય બની જવાનું છે. જેમ જેમ કળિયુગનો સમય આગળ વધશે, હમણાં મેં તમને કહ્યું આખી દુનિયામાં લખાય છે, બોલાય છે, છપાય છે, ગવાય છે વાઘ બારસ. આજનો દિવસ વાઘ બારસ બધા કહે છે, તો શું આજનો દિવસ વાઘ બારસ છે? આજના દિવસનો શું વાઘનો મહિમા છે? આ વાઘ શબ્દ આવ્યો ક્યાંથી? અણસમજુ માણસોની અણસમજણમાંથી ઉભો થયો. સમજુનું કોઈ સાંભળ્યું નહીં અને પરિણામે અપભ્રંશ શબ્દ એટલો બધો વ્યાપક બની ગયો. વાસ્તવિક શબ્દ વાઘ બારસ છે. વાક એટલે વાણી સંસ્કૃતમાં, અને સંસ્કૃતના કને બ સાથે બોલવું હોય તો ગ બોલવો પડે એવો નિયમ છે, એટલે વાઘ બારસ બોલાય છે. વાઘ શબ્દ ગ શબ્દ છે પણ લોકોએ શું કરી નાખ્યું? વાઘ બારસ બોલો. શા માટે વાઘ બારસ? આજનો દિવસ માં સરસ્વતીનો દિવસ છે. વાણીનું પૂજન, વાણી દેવી સરસ્વતીજી એનું પૂજન આજના દિવસે થાય. જેની વાણી સારી હોય
એ જ ધન પૂજા કરવાને લાયક બને, કારણ કે વાણી છે એ વ્યાપારનું મૂળ છે, વાણી છે એ ધન અને સમૃદ્ધિનું મૂળ છે. ધન કોને મળે? જેની મીઠી વાણી હોય. એકની વાણી લાખ લે, એકની વાણી લાખ લે, એકની લાકડી ખાય, એક વિદેશ ગયો ન વિસરે અને એક પાસે ન પોસાય. બધાનું કારણ કોણ? કૌવા કાકો લેત હે, કોયલ કાકો દેત. કાગડો આવે તો લોકો લાકડી મારે, કોયલ આવે તો લોકો ઓહો રાહ જોવે, બોલ્યા જ કરે. એટલા માટે સત્યમ બ્રુયાત, સાચું બોલો. એના કરતા મહાન વાત પ્રિયમ બ્રુયાત. કેવું બોલો? ગમે એવું બોલો, મીઠું બોલો. અને એના કરતા પણ હિતમ બ્રુયાત. તમે બધા જે પ્રતિજ્ઞા કરો, આજનો દિવસ વાણી પૂજાનો દિવસ છે, આજનો દિવસ મા સરસ્વતીની પૂજાનો દિવસ છે. ભગવાન સ્વામી નારાયણે નંદ સંતો પાસે અનેક વાર સરસ્વતી પૂજા કરાવી છે. નંદ સંતોના લખેલા સરસ્વતી દેવીના સંસ્કૃતના સ્તોત્રો છે. ભગવાન સ્વામિનારાયણ એટલા માટે સર્વોપરી છે કે સનાતન સંસ્કૃતિનું એમણે પોષણ કર્યું છે. વેદોનું વૃક્ષ હતું, એના મૂળ ઉખેડ્યા નથી, ઉલટાના મૂળને મજબૂત કર્યા છે. અત્યારે જે કંઈ સમાજનું ચિત્ર છે વિકૃત છે, બાકી આપણી જે સનાતન પરંપરા છે કેટલી સુંદર પરંપરા. ઘણી વાર આપણને સમજાય નહીં આ બધી વસ્તુ, જો થોડા બહુ ધ્યાનથી સાંભળીએ ને તો આ વસ્તુ સમજાય. કહેવાય છે ને, જેની વાણી મીઠી હોય ને એ તીખું મરચું પણ મોંઘા ભાવે વેચી શકે, અને જેની વાણી કડવી હોય ને તીખી હોય ને એ મીઠું મધ પણ વેચી ન શકે. વ્યાપારનું મૂળ વાણી છે, ધનનું મૂળ આપણી વાણી છે, પ્રેમનું મૂળ વાણી છે, સમૃદ્ધિનું મૂળ વાણી છે, શાંતિનું મૂળ વાણી છે. માટે પહેલાં વાણીની પૂજા, વાઘ બારસ, ત્યાર પછી ધન પૂજા. આના બે નામ છે, વાઘ બારસ અને વસુ બારસ. વસુ બારસ એટલે ગાય. આજે ગૌ પૂજન થાય, ગૌ માતાનું પૂજન થાય, કારણ કે પૃથ્વીનું સ્વરૂપ ગાય છે. પૃથ્વી છે તો બધું જ છે, જીવ પ્રાણી માત્ર પૃથ્વીને લીધે સ્થિર છે. પૃથ્વી અને ગાય બંનેની એકતા છે. પૃથ્વીમાં દરેક રસ સમાયેલા છે, ગાયના શરીરમાં 33 કરોડ દેવતાઓ સમાયેલા છે. ગાય એ માનું સ્વરૂપ છે, પૃથ્વી એ માનું સ્વરૂપ છે. માં કરતાં પણ ગાયનો અને પૃથ્વીનો મહિમા અધિક છે આપણા શાસ્ત્રમાં. એટલા માટે ગૌ પૂજન, વાણી પૂજન, સરસ્વતી પૂજન. જ્યાં ગાયોની રક્ષા થતી હોય, વાણી સારી ઉચ્ચારાતી હોય, ત્યાં ધન અને સમૃદ્ધિ વધે છે, ત્યાં લક્ષ્મીજી સ્થિર થાય છે. આવતીકાલ ધનપૂજન. ધનપૂજન જે સારી રીતે થાય, સમૃદ્ધિ હોય જ્યાં, લક્ષ્મી જેનો જ્યાં નિવાસ હોય ત્યાં જ વિઘ્નો આવનારા દૂર થતા હોય, એટલે હનુમત પૂજન થાય. હનુમત પૂજન કરી શકે, ગૌ પૂજન, વાણી પૂજન, ધન પૂજન, લક્ષ્મી પૂજન અને કાળી ચૌદશે હનુમંત પૂજન. ત્યાર પછી દિવાળી, ચોપડા પૂજન, શારદા પૂજન. આપણા ઉત્સવો પ્રતીક છે. ભારતીય પરંપરાનો સૌથી વધારેમાં વધારે ઉજવાતો ઉત્સવ એટલે દિવાળી. દુનિયાભરમાં વધારેમાં વધારે ઉજવાતા ઉત્સવમાંનો એક ઉત્સવ એટલે પણ દિવાળી. જૂનામાં જૂની સંસ્કૃતિથી ઉજવાતો ઉત્સવ. ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પધાર્યા, 17 લાખ વર્ષ થયા ત્યારથી આ પૃથ્વી ઉપર ઉજવાતો ઉત્સવ એટલે દિવાળી. ઇતિહાસ ધીરે ધીરે ખુલી રહ્યો છે. થાઈલેન્ડમાં તમે જાઓ ને, થાઈલેન્ડની રાજધાનીને આજે પણ અયોધ્યા તરીકે ઓળખે છે લોકો. આજે પણ થાઈલેન્ડના રાજાને આજે પણ રામ તરીકે લોકો જાણે છે. ઇન્ડોનેશિયામાં તમે જાઓ ને, આજે પણ બાલીદ્વીપમાં દર વર્ષે આજે પણ ત્યાં રામાયણ ઉજવાય છે. આજે પણ આખું મુસ્લિમ કન્ટ્રી છે. કંબોડિયામાં તમે જાઓ ને, અંગરકોટમાં ભગવાન વિષ્ણુનું કેટલું મોટું મંદિર છે,
દુનિયાના ખૂણા ખૂણામાં ભારતીય પરંપરા હતી, ભારતીય સંસ્કૃતિ હતી. અફઘાનિસ્તાન આપણી તક્ષશિલા, કંદહાર એટલે ગાંધાર દેશ, ત્યાંની ગાંધારી હતી. મહાભારત સમય તમે જુઓ, મ્યાનમાર આપણો બ્રહ્મપુત્ર દેશ, એક એક ઇતિહાસ તમે જુઓ, ધીમે ધીમે સંસ્કૃતિ વિકસી રહી છે, ઇતિહાસ ખુલી રહ્યો છે, સરકાર પણ સ્વીકારવા લાગી છે, દુનિયા પણ સ્વીકારવા લાગી છે કે એક સમયમાં આખી પૃથ્વી ઉપર ભારતની પરંપરા, ભારતની સંસ્કૃતિ ફેલાયેલી હતી. વિધર્મીઓના આક્રમણને લીધે અને ભારતીય લોકોની નબળી માનસિકતાને લીધે આ સંસ્કૃતિ ખલાસ થઈ ગઈ. આખી દુનિયા જેને આદર આપે છે, રિસ્પેક્ટ આપે છે, આખી દુનિયાને જે સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ છે, એ સંસ્કૃતિ એટલે આપણી સંસ્કૃતિ. આપણે પશ્ચિમી અનુકરણમાં ગયા, એમાં પણ વિવેક વિનાનું આંધળું અનુકરણ કર્યું. પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર કહે છે, આપણા માણસો અમેરિકા આવ્યા, શીખવા જેવું ઘણું હતું. અહીંની સ્વચ્છતા, ડિસિપ્લિન, ઓનેસ્ટી, આ બધું શીખવા જેવું હતું. એ ન શીખ્યા. અહીંથી શું શીખ્યા? ટૂંકા કપડાં, પેલી બોટલો, નામ નથી બોલતો, ખાવા પીવાનું, ડાન્સ પાર્ટી, આ બધું ક્યાંથી આવ્યું? ડે ને ફે એ બધા ક્યાંથી આવ્યા? બાકી આપણે ત્યાં ડે ચાલતા હતા, કોઈ ઉત્સવો હતા, પેલો ડે ને પેલો ડે હતું, કોઈ કોઈ ઉત્સવોની પરંપરા હતી. હવે આપણે જાગીએ. હું તમને બધાને વિનંતી કરું છું, અત્યારે તમે ગમે તે જુઓ છો, ટીવી ફીવી માફ કરજો, પણ એમાં ઝાઝી વિકૃતિ માણસના મનમાં આવી રહી છે. તમે આવી સરસ મજાની કથા સાંભળો છો, સારું વાંચો, સારું વિચારો, તર્ક વિતર્ક થાય સંતોને 5-50 વાર ફોન કરો, તમે પ્રશ્ન પૂછવા સંતોને ફોન કરશો, આપણા બધા સંતો રાજી થશે. ગુરુજીએ આપણા ઉપર કેવી કૃપા કરી છે, સારા વિદ્વાન જ્ઞાની અભ્યાસી સંતો આપણને આપ્યા છે, પણ ક્યાંક આપણે ભૂલ કરી રહ્યા છીએ, આખી પરંપરા નષ્ટ થઈ રહી. દાદા ક્યાં વાઘ બારસ ને ક્યાં વાઘ બારસ, બોલો ક્યાં દશેરા ને ક્યાં ફાફડા જલેબી, ક્યાંથી ક્યાં બધું ફિટ કરી દીધું છે. પાછું લોકોએ ગોઠવી દીધું, રામને જલેબી ભાવતી, હનુમાનને ફાફડા ભાવતા, એટલે બધું હવે કેવું ગોઠવી દીધું. બોલો હનુમાનજીને ફોન તો થાય એવું છે ને, કંઈ ફોન કરીને પૂછે કે મારે સાચી વાત કે ખોટી વાત. અને ગૂગલ બધાનો ગુરુ અત્યારે, બધાને જેને પૂછ્યું ગૂગલને પૂછે, એટલે ગૂગલમાં તો ગમે તે સાચી મળે ને. સાવધાન રહીએ. દૈવી અને આસુરીના લક્ષણ સરસ મજાના આવે છે. જે લોકો સંસારનું સુખ સત્ય બતાવતા હોય તેને પાખંડ જાણીને દૈવી જીવ તેની પાસે જાય નહીં. જે માઇક પંચ વિષયોમાં આસક્ત રહેતા હોય તેની સાથે સ્નેહ કરે નહીં. સહજ સ્વભાવ કરે નિર્વાહ, સહજ સ્વભાવ કરે નિર્વાહ, હરિ મે જાણે હરિ મે સુખ જાણે અથાહ, હરિ મે સુખ જાણે અથાહ, આત્મ સુખ લાભ તાકો હે નામા, એસો ન સુખ માનત કો ધામા, એસો ન સુખ માનત કો ધામા. સહજ સ્વાભાવિક રીતે દેહનો નિર્વાહ કરે. આ નાની વાત જીવનમાં અતિ મોટી સમજવા જેવી વાત છે. વાત નાની છે, સહજ સ્વાભાવિક રીતે દેહનો નિર્વાહ કરે. તમે અમેરિકન લાઇફસ્ટાઇલ અને ઇન્ડિયન લાઇફસ્ટાઇલ ક્યારે સ્ટડી નહીં કર્યો હોય. મારે તો થોડું વાંચન ગુરુજીની કૃપાથી, મહારાજની કૃપાથી છે, થોડો ટાઈમ મળે, ટાઈમ ઓછો મળે છે બહુ, પણ ઘણીવાર ભગવાનની કૃપાથી કંઈક સારું મળી જાય. બંને લાઇફસ્ટાઇલ આકાશ અને પાતાળ જેટલી જુદી છે. આ લોકો વીકમાં 2 રજા રાખે અને એ પણ પાછું 8 કલાક જ કામ કરે,
વધારે નહીં, તો પણ કેટલો વિકાસ તમે જુઓ, આખો દેશ ચોખ્ખો, દેશની વ્યવસ્થાઓ ચોખ્ખી, રાજતંત્ર ચોખ્ખું, અર્થતંત્ર ચોખ્ખું, સમાજતંત્ર ચોખ્ખું, તમે જોયું? અને આપણા દેશમાં પાયની પેદાશ નહીં અને ઘડીની નવરાશ નહીં. કેમ? બધા એકાબીજાનું લોહી ચૂસતા હોય, ઓવરલોડ, ઓવર ટાઈમ, ઓવર ટ્રસ્ટ, બધી વસ્તુમાં ઓવર છે ને, બધી વસ્તુમાં અતિરેક. તમે જુઓ, 18-18, 16-16 કલાક આપણા ઇન્ડિયનો કેટલું કામ કરે છે. મહેનત ન કરવી જોઈએ એમ નથી કહેતો, પણ જેની જેટલી કેપેસિટી હોય એનાથી વધારે જ્યારે માણસ કરે છે ને, તેને કશું નથી મળતું. ડોંગરેજી મહારાજ કહેતા, પૈસા માટે પુરુષાર્થ કરજો, પાપ ન કરતા. પૈસા માટે પુરુષાર્થ કરજો, પાપ ન કરતા. તમારા પ્રારબ્ધમાં હશે ને તો ઠાકોરજી તમને આપવાના જ છે. પછી ડોંગરેજી મહારાજ દ્રષ્ટાંત આપતા, દરિયો ભર્યો હોય દરિયો, પણ તમારી પાસે 1 લિટરની તપેલી હોય તો દરિયામાંથી તમે ગમે એટલી મહેનત કરશો તો પાણી કેટલું મળશે? 1 લિટર મળશે. અને તમારી પાસે 5 લિટરની તપેલી હશે તો? દરિયો ગમે એટલો વિશાળ ભરેલો છે, પણ તમારા પ્રારબ્ધમાં જેટલું હશે ને એટલું જ મળવાનું છે, વધારે નહીં. યસ્માચ્ચ એનચ યદાચ યથાચ યચ્ચ યાવચ્ચ યત્રચ કૃતાંત. જેનાથી જેવી રીતે જેટલું જે કંઈ લખ્યું છે એટલું જ એવી રીતે મળવાનું છે. પણ કોને? પુરુષાર્થ કરે છે તેને. કેવી રીતે? પ્રામાણિકતાથી પુરુષાર્થ કરે તેને. આપણે ત્યાં કેવી માન્યતા થઈ ગઈ, બસ મંડી જ પડો, પછી દેહનું નહીં જોવાનું, પરિવારનું નહીં જોવાનું, ધર્મનું નહીં જોવાનું, સત્સંગનું નહીં જોવાનું, કલ્યાણનું નહીં જોવાનું, ખાલી શું? પૈસો, પૈસો ને આગે ધંધા, પીછે ધંધા, ધંધા મધ્યે ધંધા. બોલો, જાગે એટલે સીધો ફોન ચાલુ થાય, તે ફોનની બેટરી ડાઉન થાય, નાની બેટરી ડાઉન થાય ત્યારે સુવા જાય. સહજ સ્વાભાવિક રીતે અમેરિકન લાઇફસ્ટાઇલ એનો સ્ટડી કરવા જેવો છે. આ લોકોની એક બોલવાની શૈલી તમે જુઓ, સહજ રીતે બોલતા હોય, કોઈ ઊંચો અવાજ પણ નહીં, બહુ ઘાટા પણ ન પાડે, બહુ ક્રોધથી પણ વાતો ન કરતા હોય, એગ્રેસિવ બનીને. અને આપણા ઇન્ડિયાનો 2 જણા ભેગા થયા, કૂતરા ભેગા થયા ને એવું લાગે. જોયું છે ને તમે? બોલવાની શૈલી સહજ, જીવન જીવવાની શૈલી હશે, થોડા ઘણા 5-25% આમાં પણ છે, પણ જા જા માણસો આ લોકોની સ્ટાઇલ છે. એટલે હું ઘણી વાર કથામાં કહું છું, ગીતાજી શું કહે છે? સહજમ કર્મ કૌંતેય સદોષમપી ન ત્યજેત. ભગત સંસ્કૃત સમજે થોડું ઘણું, આ તો સમજવા માટે કલાક જોઈએ. સહજમ કર્મ કૌંતેય સદોષમપી ન ત્યજેત સર્વારંભા હિ દોષેણ ધૂમે નાગ્નિ રિવાવૃતઃ. પોતાના સહજ જે કર્મ છે એ કર્મ દોષયુક્ત દેખાતા હોય છતાં પણ છોડવા ન જોઈએ. એક કર્મ કરવાથી જીવને અંતે જ્ઞાનયોગ સિદ્ધ થાય છે. સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવઃ. બ્રાહ્મણનો અહિંસા ધર્મ છે, ક્ષત્રિયનો ધર્મ હિંસા છે, એને રક્ષા કરવાની છે, ખોટું કરતો એને મારીને રક્ષા કરવાની છે. તો હિંસારૂપી ધર્મ દોષવાળો છે ક્ષત્રિય માટે, ગોપાળાનંદ સ્વામી અર્થ કર્યો છે, એ કહું છું, મારો નહીં. તો ક્ષત્રિય કોઈકને મારી બારીને પણ સમાજની રક્ષા કરે છે, ચિંતાવાળો ધર્મ છે. કોઈને માળવો, મારવો, એમાં તો માર ખાવો પણ પડે, દોષવાળો ધર્મ છે, ઉપાધિવાળો ધર્મ છે. એ ઉપાધિવાળો ધર્મ હોવા છતાં, દોષવાળો ધર્મ હોવા છતાં ક્ષત્રિય માટે એ ધર્મ પાળીને જ એનું કલ્યાણ થાય છે. એ વિચારે બ્રાહ્મણનો અહિંસા ધર્મ સારો, હું પણ અહિંસાથી રહું, જો એમ કરવા જાય તો બ્રાહ્મણનું પણ પતન થાય, ક્ષત્રિયનું પણ પતન થાય અને સમાજની વ્યવસ્થાનું પણ પતન થાય. ઠાકોરજીએ જેને જે કર્મ સોંપ્યું છે, નિર્ધારિત કર્યું છે, એ કર્મ કરે, એ કર્મ દ્વારા જ એનો જ્ઞાનયોગ સિદ્ધ થાય છે, એટલે કે એને સાચું જ્ઞાન પ્રગટ થાય છે. સાચું જ્ઞાન પ્રગટ થાય છે ત્યારે જેના હૃદયમાં ભગવાન પ્રત્યેની ભક્તિ જાગે છે. કર્મયોગ દ્વારા જ્ઞાનયોગ, જ્ઞાનયોગ દ્વારા ભક્તિયોગ અને ભક્તિયોગ દ્વારા પરમાત્માનો યોગ થાય છે. ગીતાજીનો સિદ્ધાંત
18 અધ્યાયનો સાર આવી ગયો આમાં. સહજ રીતે જીવો, ઉત્તમા સહજાવસ્થા, આ લોકોની શૈલી, બોલવાની સહજ, જીવન જીવવાની સહજ, કામકાજની સહજ, બિઝનેસ વ્યાપારની પણ સહજ. અને આપણે ત્યાં બધી જ વાત, કોઈને મૂંડ્યા વિના કોઈને મૂડી મળતી નથી. લો પાછી શાયરી બનાવી દે, કોઈને મૂંડ્યા વિના કોઈને મૂડી મળતી નથી, અને બીએ ભણેલી બાયડી રોટલી ઘરમાં વણતી નથી. ક્યાંથી ક્યાં શાયરી ફિટ કરી દે બોલો. અને લોકો આ શાસ્ત્રની વાતો માને નહીં, આવી શાયરીઓ તો બધા માને બોલો. હમણાં જો દાદા કથા કરી હોય ને તો આપણા વ્યુઅર્સ વધી જાય. એમ કે બધાને શું ગમે છે? આ મમરાનો માલ જ ગમે છે. મેસુબ તો હવે કોઈને પચે એવું છે જ નહીં. સહજ સ્વભાવ કરે નિર્વાહ, સહજ રીતે દેહનો નિર્વાહ કરે. હરિમે સુખ જાણે અથાહ, ભગવાનમાં સુખ જાણે. બાકી આ દુનિયાનું તો મળ્યું તો પણ શું, અને ના મળ્યું તો પણ શું. હમને ક્યાં પાયા હમને ક્યાં ખોયા, હમને ક્યાં પાયા હમને ક્યાં ખોયા. કોઈ ગઝલ કેવી ગાઈ છે, આ દુનિયામાં શું મળ્યું ને શું ના મળ્યું, છે શું આમાં. માટીનું મકાન બનાવ્યું છોકરાએ, એકનું રહ્યું ને એકનું તૂટી ગયું. તૂટેલું હતું એ છોકરો રડતો હતો, બંનેના મા બાપ દોડતા દોડતા આવ્યા, મા બાપ બધા હસવા લાગ્યા. કેમ? માટીનું મકાન રહ્યું તોય શું, અને ગયું હમને ક્યાં પાયા હમને ક્યાં ખોયા. આ દુનિયામાં લાકડાનો લાડુ છે, ખાધો એ પણ પસ્તાવાનો, ન ખાધો એ પણ પસ્તાવાનો. રે શ્યામ તમે સાચું નાણું, બસ સાચું નાણું, સાચું ધન, સાચી સંપત્તિ એક ભગવાન છે. રે શ્યામ તમે સાચું નાણું, બીજું સર્વે દુઃખદાયક જાણું. રે શ્યામ તમે સાચું નાણું, રે બ્રહ્માથી કીટ લગે જોયું, જૂઠું સુખ જાણીને વગોયું. મુક્તાનંદ મન તમ સંગ મોહ્યું, રે શ્યામ તમે સાચું નાણું. સહજ રીતે નિર્વાહ કરવો એટલે શું? સંતોષથી જીવવું, એનો અર્થ શું થાય? ગૌધન ગજધન વાજીધન ઓર રતન ધન ખાન, આટલા બધા ધન સંપત્તિ સમૃદ્ધિ ખજાનાઓ હોય. ગૌધન ગજધન વાજીધન ઓર રતન ધન ખાન, જબાયે સંતોષ ધન ઓર ધન ધૂળ સમાન. ખજાનાઓ ભર્યા હોય પણ જીવનમાં સંતોષરૂપી ધન ન હોય ને તો બધા ધન ધૂળ સમાન છે. સાચું ધન તો સંતોષ છે. સંતોષ પરમમ સુખમ, સંતોષ એ મહાસુખ છે. ભગવાનમાં સુખ જાણે, સહજ રીતે દેહનો નિર્વાહ કરે, ભગવાનના સ્વરૂપનું જે સુખ તેનું જ બીજું નામ છે આત્મસુખ લાભ. યથા લાભ સંતોષ સદાયે, રામચરિત માનસ તુલસીદાસજી મહારાજ કેવી સરસ વાત કરે છે. યથા લાભ સંતોષ સદાયે, જે મળ્યું એમાં સંતોષ અને સુખ. આપણે ક્યાં ભૂલ કરીએ છીએ જુઓ, નંબર વન, જે મળે તે ગમે એનું નામ સંતોષ, અને જે ગમે એ મળે એનું નામ સુખ. તફાવત સમજાણો જે મળે
તે ગમે એનું નામ સંતોષ. ઠાકોરજીની ઈચ્છાથી અમેરિકા આવીએ તો પણ ગમે, ઠાકોરજીની ઈચ્છાથી આપણે ઇન્ડિયા ઠાકોરજી રાખે તો પણ ગમે. જે મળે, જેવું મળે, જેટલું મળે એ ગમે એનું નામ સંતોષ. પણ જે ગમે છે એ જ મને મળવું જોઈએ એવી જે આશા રાખવી એનું નામ સુખ. સમજ્યા ને તમે? એટલા માટે જીવનમાં સંતોષ નામનો એક મહાસદગુણ જો આવી જાય ને તો તો માણસ એટલો બધો આનંદથી ભરેલો છે. શાસ્ત્રો એમ કહે છે, આત્માને પરમાત્માએ પોતાના આનંદથી આનંદિત કર્યો છે. ભગવાનમાં જેટલો આનંદ છે એટલો આનંદ આત્માની અંદર મૂક્યો છે. પણ એ આનંદને આપણે મારી નાખ્યો છે. અંગ્રેજીના એક કવિએ લખ્યું છે, વી હેવ કિલ્ડ ધ પોએટ્રી ઓફ લાઈફ. જીવનના સૌંદર્યને આપણે મારી નાખ્યું છે. વી હેવ કિલ્ડ ધ પોએટ્રી ઓફ લાઈફ. આપણા જીવનના સૌંદર્યને આપણે જ મારી નાખ્યું છે. આપણા જીવનના સુખના હત્યારા આપણે જ છીએ. સુખસ્ય દુઃખસ્ય નહીં કોપી દાતા પરોદદાતીતી કુબુદ્ધિ રેસા. આપણા શાસ્ત્રો પણ કહે છે, સુખ મળ્યું દુઃખ મળ્યું માણસ બીજા ઉપર નાખતો હોય કોઈ દેનાર નથી. અંતે માણસ પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે. કંઈક એવા કર્મ કર્યા એટલે એને દુઃખ મળ્યું છે. કર્મને બદલશે તો સુખ ચોક્કસ મળશે. માણસ દુનિયાને બદલવા ઈચ્છે છે, પોતાની જાતને બદલવા નથી ઈચ્છતો. કથા સાંભળનારા બધા ભક્તોને મારી બે હાથ જોડીને વિનંતી, તમને નહીં સંતોને પણ. ભૌતિક દુનિયાનું ચક્કર એવું ખતરનાક છે ને, પેલો મોતનો કૂવો હોય તમે જોયો છે ઇન્ડિયામાં? જોયો છે? એમાં બાઇક ચલાવે, એ બાઇક છે ને સ્પીડમાં ચલાવે ને તો જ જીવી શકે, જો ધીરી ચલાવે તો જીવી જ ન શકે, મરી જાય. તો ઉપરથી પડે ઊંધો. એમાં એને ચલાવ્યું હોય તો એવી સ્પીડમાં ચલાવે, એવી સ્પીડમાં ચલાવે તો જ જીવી શકે. એમાં સંસારમાં કેવું છે, ભગવાને એવું ચકડું ચલાવ્યું છે, આ ચકડામાં જે ચડે ને એને બધા સદગુણને નેવે મૂકી દે તો જ આ ચકડામાં ચાલે. એટલે સંતો પણ કે હરિભક્તો પણ બધાએ વિવેકથી પ્રવૃત્તિ કરવી જોઈએ. આપણે પ્રવૃત્તિ કરવામાં વિવેક ચૂકી જઈએ છીએ, પ્રવૃત્તિ કરવામાં નીતિ નિયમને નેવે મૂકી દઈએ છીએ, ત્યારે એ પ્રવૃત્તિ દુઃખનું કારણ બને છે. દેહનો નિર્વાહ જરૂરી છે, સંસારનો વ્યવહાર જરૂરી છે, સત્સંગનો વ્યવહાર પણ જરૂરી છે, ઉત્સવ સમયા પણ જરૂરી છે. પણ કેવી રીતે? આરતી ભજન કથાવાર્તા નિયમ ધર્મ છોડીને નહીં, એ છોડીને કર્યું તો તમે ને અમે બધા ગયા, મીંડું થઈ ગયું. કેવી સરસ મજાની વાત લો, ભગવાનના સ્વરૂપનું સુખ તેનું જ બીજું નામ આત્મસુખ લાભ છે. આવું સુખ બીજા કોઈ ધામમાં માને નહીં. તે આત્મસુખ લાભને અખૂટ ધન માને છે, તેને સદા નિર્ભય સુખ માને છે. કેવું સુખ છે? નિર્ભય સુખ છે. રે સગપણ હરિવરનું સાચું, બીજું સર્વેક્ષણ ભંગુર કાચું. રે સગપણ હરિ વરનું સાચું. કુપાત્રને દાન દેવામાં આવે તો તે દાનથી અનેક પ્રકારના પાખંડ કરે છે. માટે દેવી જીવ સત્પાત્રને જોઈને દાન કરે. આસુરી જીવ કુપાત્રને દાન આપે અને દેવી જીવ સુપાત્રને દાન આપે. બંનેના લક્ષણ સમજવા જેવા છે. અંજવાળું ને અંધારું, ઉત્તર ને દક્ષિણ, પાતાળ ને સ્વર્ગ, આટલો બધો તફાવત દેવી ને આસુરી જીવમાં છે. આ કથા સાંભળી આપણે આપણા મનમાં રહેલું આસુરી તત્વ એને ઓળખવાનું છે, એને સુધારવાનું છે. સારા સંતોમાં હેત કરીએ, સારી વાતમાં હેત કરીએ, સારા ભક્તોમાં હેત કરીએ તો આપણે સારા બનીશું, તો આપણે સારા બનીશું. ખોટી વસ્તુ જોવામાં, ખોટી વસ્તુ સાંભળવામાં, ખોટી વસ્તુ બોલનારામાં જો હેત થયું તો સમજી લો કે એ બધું ખોટું તત્વ આપણામાં આવવાનું આવવાનું ને આવવાનું છે. જે દેવી જીવ દિન પ્રતિદિન વધારે દૈવતને મેળવે છે અને તે પાતાળથી લઈને પ્રકૃતિ પુરુષના લોક સુધીના સુખમાં ક્યારેય ક્યાંય બંધાતો નથી, આત્મલાભ રૂપ જે શ્રીની મૂર્તિનું સુખ તેનો તે વિચાર કરે છે અને ભગવાનના સુખ સિવાય બીજા સુખના પાસંગમાં તે તલભાર પણ લેવાતો નથી,
આવા જે દેવીજન છે તે જ સાચા છે, તેની આ કહી તેવી રીત સાચી છે, પરંતુ જે અધકચરા જ્ઞાની થયા તે જ્ઞાનની ઓથે પેટ ભરતા હોય છે. આ નખોદ જો વાળવું હોય ને કોઈએ તો કોણે? અધકચરા જ્ઞાનીઓએ. કા અજ્ઞાન સારું જેને ખબર જ નથી, અને કા પૂરું જ્ઞાન સારું, અધૂરું જ્ઞાન હતું, અવળું જ્ઞાન હતું, શાસ્ત્રોની વાતોને ટ્વિસ્ટ કરી જેમણે, વાઘ બારસનું શું કરી નાખ્યું? વાઘ બારસ. બોલો, વચ્ચેથી ક્યાંથી વાઘ ઊભો કરી દીધો? હા, તો ઘણી બધી વાતો છે અત્યારે ક્યાં લાવવી, એવા શાસ્ત્રના અર્થો અવળા કર્યા છે વચ્ચેનો. તો કહેતો બોખી જીરું ચાવે સ્વામી ચેષ્ટામાં આવે છે, એનો અર્થ શું થાય? એટલે ચેષ્ટામાં બોખી જીરું ક્યાંથી કાઢ્યું તે? ચેષ્ટામાં બોખી જીરું ચાવે છે, બોલો સ્વામી એનો અર્થ શું થાય? ચેષ્ટામાં સાંભળ્યું ક્યાંય તમે દાદા? બોખી જીરું ચાવે એવું આવે છે ક્યાંય? બહુ ખીજી રીસાવે એનું શું બોલે? હવે આપણે નિર્વિકલ્પ સ્તુતિ કરીએ છીએ, એમાં ઘણા બિચારાને ખબર ન હોય એટલે હજી પણ એવું બોલે, વિધવા કો ફુરસત નહીં. એટલે આ ભલા માણસ વિધવાને તો ફુરસત જ હોય, એને ક્યાં વિધવા કો સ્પર્શત નહીં તો શું બોલે? અને ચાલે છે ગાડી, કેટલા સમયથી અવળી ચાલે છે, બરાબર નહીં, લોલે લોલ ગાડી એવી જોરદાર ચાલે છે. આપણે એટલું જોઈએ, રસોડામાં કચોરી આવી કે જલેબી આવી, બીજું કશી આપણને ગમ પડે એવું છે? આ કથા સાંભળી થોડી વિચારી થોડી ઉતારી થોડું મંથન કરીશું ને તો બે ચાર શબ્દ અંદર જશે તો કંઈક ઉદ્ધાર થશે, બાકી આમાં કાંઈ ઉદ્ધાર થયો છે? ચેષ્ટામાંથી બોખી જીરું ચાવે, બોલો નથી કહેતા સ્વામી? તમે જેવું ચંદ્રમાં ડોસી દેખાય શું કરતી? અલ્યા ભલા મને ચંદ્રમાં ડોસી શું કામ? માણસની દ્રષ્ટિ એવી છે ને, માઇક, દરેક જગ્યાએ એને શું દેખાય? માઇક વસ્તુ જ દેખાય છે. આ શાસ્ત્ર આપણી દ્રષ્ટિને સુધારે છે, દ્રષ્ટિ સુધરશે તો સૃષ્ટિ તો સુધરેલી જ છે. દરબારે હાથ જોડી આવી બધી વાત સાંભળીને શ્રીહરિ મંદ મંદ હસવા લાગ્યા, ખૂબ રાજી થઈ ગયા, અને દરબારને કહ્યું, અરે દરબાર, અત્યંત ઉત્કૃષ્ટ અને યથાર્થ આવું જ્ઞાન તમને ક્યાંથી પ્રાપ્ત થયું? ત્યારે દરબારે કહ્યું, હું હરિભક્તોનો સત્સંગ કરું છું મહારાજ, અમારા ગામમાં શિવરામ ભટ્ટે મને સાચા જ્ઞાનનો રસ્તો બતાવ્યો છે અને તેના પ્રતાપથી મને આ સમજણ મળી છે. જોયું ને, સાચા માણસના સંગ વિના સાચી સમજણ ક્યારેય આવતી નથી. ફરી વાર બોલું છું, સાચા માણસના સંગ વિના ક્યારેય સાચી સમજણ આવતી નથી. પૂજ્યપાદ ગુરુદેવ જેવા મહાન બ્રહ્મનિષ્ઠ સદગુરુને રોજ સાંભળીએ, રોજ હૃદયથી યાદ કરીએ, એવા સત્પુરુષ એને મનથી સંભાળીએ, મનના પાપ બળી જાય, કાનથી સાંભળીએ, કાનના પાપ બળી જાય. બસ આ જ કરવાનું છે. આપણી ઇન્દ્રિયોમાં પાપ નીકળે એટલે પરમાત્માનો વાસ થાય જ છે ત્યાં. આપના સત્સંગ સિવાય જેટલા પંથ ચારે ધામમાં ચાલે છે ત્યાં બધે કામ ક્રોધ અને લોભ રૂપ મહાન ચોરોથી ભર્યા છે. તે ચોરો સાહુકાર બનીને ઠેક ઠેકાણે વસી ગયા છે. મહારાજ, તમારા આ સર્વોપરી સત્સંગ સિવાય તો ચારે બાજુ આવું જ છે. સિંહ જેવા ક્રૂર હોવા છતાં સાધુનો વેશ રચીને મોટા મોટા શહેરમાં વસી ગયા છે. બોલો, કામી ક્રોધી માણસો સાધુને બાવાની જમાતમાં ભેગા થઈ ગયા છે. લોકોના ધન હરે છે અને ધોખો કરે છે, તેમાં પણ રાજાઓની ઓથ મળી ગઈ છે. એક તો આવા હરામી માણસો સાધુઓ થયા, બાવા થયા, અને પાછો રાજાનો સાથ મળ્યો. મોટા મોટા મહેલો જેવા મંદિરો બનાવીને બેઠા છે, તેમાં રામ અને લક્ષ્મણને પધરાવીને મૂર્તિઓ પધરાવી છે. પાછી ત્યાં દર્શન કરવા હજારો નરનારીઓ આવે અને તેમના સંપર્કમાં કોઈ લગારે દોષ માનતા નથી. ત્યાં ભક્તમાળનું જ્ઞાન આપવામાં આવે છે. એક શાસ્ત્ર છે ભક્તમાળ, એટલો દિવ્ય ગ્રંથ છે, પણ એનું એવું અર્થઘટન વિચિત્ર કરે છે, બહુ સારા ભક્તોની કથા છે. પણ ભક્તમાળનું જ્ઞાન આપે છે અને શું કરે છે? મુખ્યપણે નરને નારીનું દાન કરવાનું કહેવાય છે.
કે ગ્રહસ્થએ આપણે કહેતા ભગવાનને ભગવાનના સાધુના અર્થે શું ન થાય, આવી વાતો હોય બરાબર. ઉદાહરણ આપે કે જલારામ બાપાએ સ્ત્રીનું દાન કર્યું હતું ને, આવા આખ્યાનો કરીને પુરુષને ધનનું દાન તો કરવાની વાત કરે છે બરાબર, પદાર્થનું દાન કરવાનું, ભૂમિદાન, સુવર્ણદાન, લક્ષ્મીદાન આ બધું તો કરે છે, પણ ક્યાં સુધીની વાત કરે છે? કે પત્નીનું દાન કરો તમે તો તમારું કલ્યાણ થશે, પત્નીનું કલ્યાણ થશે. પરોક્ષ ભક્તોનું ઉદાહરણ આપીને કહે છે આવા થશો ને ત્યારે મોક્ષ મળશે. લો સાવધાન, જુઓ આ સાગર આપ તમારી મારી બધાની આંખો ખોલી નાખે. વચનામૃતમાં શ્રીજી મહારાજ એમ કહે છે તમે અમને ભગવાન માનો છો અને અમે જો અવળી વાત કરીએ, અને જો અમે અવળી વાત કરીએ તો કોઈને ઉંધારી આ કૂવામાં ઉતારી અને માથે પથરો ઢાંકી દે અને વિશ્વાસઘાત કરે ને જેવું પાપ લાગે ને એવું પાપ લાગે. હા, સમાજ સાથે આવી ધોળા દિવસે બહુ મોટી ઘાત થઈ છે. કહેવાય છે ને લાલચો માણસો હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે, બેયનો વાક છે, બંનેનો વાક છે, બેમાંથી એક પક્ષે તો સમજવું જ પડે. કોઈ બહુ સરસ લખ્યું છે, કોઈ માણસનું આ વિધાન યાદ રાખવા જેવું છે, એક ભૂલ ક્યારે મોટું નુકસાન નથી કરી શકતી, ભૂલ ઉપર ભૂલ જ્યારે થાય છે ને ત્યારે મોટું નુકસાન સર્જાય છે, મોટી હાનિ થાય છે. બેમાંથી એક પક્ષ જો બચી જાય ને, પતિ ગમે એટલો ગરમ થાય પણ પત્ની જો ગરમ ન થાય ને તો બાજી સુધરી જ જાય. પણ બાજી બગડે ક્યારે? સાચી વાત ને, બેમાંથી એક ગરમ થઈ જાય, એક ક્રોધમાં આવી જાય, પણ સામેવાળી કરુણાવાળી વ્યક્તિ હોય ને ક્રોધ નુકસાન નહીં કરે. એક માણસ ખોટું કરી નાખે છે, સામેવાળો કે એ ગમે તે કરે, મારાથી ન કરાય, પણ બંને જો ગરમ થયા ને, બંને જો ક્રોધમાં આવ્યા ને, બંને જો કામમાં આવ્યા ને, બંને જો લોભમાં આવ્યા ને, તો પછી એક ગાડી ક્યાં સુધી પહોંચે કંઈ નક્કી નથી. બેમાંથી એક પક્ષ પણ જો સમજી જાય ને તો પણ સમાજનો ઉદ્ધાર થાય. એટલે આ શાસ્ત્ર આપણને આંખ આપે છે, સત્યને અસત્યને ઓળખી શકીએ. આ શાસ્ત્ર આપણને સમજણ આપે છે, સત્યને અસત્યનો ભેદ પારખી શકીએ. આપણે વિચારો આવી રીતે વાતો કરે. આપણા સત્સંગમાં અત્યારે વાતો કરનારા, અવળી વાતો કરનારા છે અમેરિકામાં. મેં હમણાં વચ્ચે વાત નહોતી કરી, સંતોને કહે સ્વામી અમારા ઘરવાળા બહેનોના પ્રશ્નના જવાબ તમે આપો, અમને નહીં ડાયરેક્ટ એમને આપો. સ્વામી તમે પક્ષપાત કરો છો, ઘરવાળાનું કલ્યાણ ક્યારે કરશો? અને જે બહેનો સાથે વાત કરે એવા ખોટા સાધુઓ એને સાચા લાગે છે, એ ઉદાર છે, કેટલા નિર્ભય છે. અમારા બહેનોનું કલ્યાણ એના હાથે થવાનું છે, તમારા હાથે થોડું થવાનું છે. સાચા એને ખોટા દેખાય ને ખોટા એને સાચા દેખાય, એને ક્યારે ભગવાન ઓળખાય? વિચારો ક્યારે ઓળખાય? બહેનો પગ દબાવે સાધુના, સંતોને પીરસીને જમાડે અને પાછા 5-50 માણસો દર્શન કરે એમ માને અમારું વહુ દીકરીનું કલ્યાણ કર્યું. આ કલ્યાણ કર્યો કે નરકનો રસ્તો ખોલ્યો? આવી અવળી પરંપરાઓ ધોળા દિવસે સમાજમાં જાહેરમાં ચાલી રહી છે, લોકો સ્વીકારી રહ્યા છે. આ શાસ્ત્રો આપણને લાલ બત્તી બતાવે છે. પરોક્ષના ભક્તોના ઉદાહરણ આપે, આવા થશો, નારીનું દાન આપશો ત્યારે મોક્ષ મળશે. વળી એમ કહે નવધા ભક્તિ કરવામાં આવે તેનું ફળ તો પ્રેમલક્ષણા ભક્તિ છે, જેને પ્રેમલક્ષણા ભક્તિ પ્રાપ્ત થઈ તેને કલ્યાણમાં કંઈ કરવા બાકી રહેતું નથી. પુરુષનું હૃદય કઠોર હોય તેમાં પ્રેમનું ફળ ક્યારેય પાકતું નથી, નારીનું હૃદય માખણ જેવું કોમળ હોય તે હૃદયમાં પ્રેમ સત્વરે ઉપજે છે, જે પ્રેમ છે તે જ ખરેખર પરમેશ્વરનું સ્વરૂપ છે. આવું સમજવું અત્યંત ગુહ્ય અને અજોડ જ્ઞાન છે. આ પ્રદેશમાં જેટલા નગર છે ત્યાંનું રાજ્ય રાણીઓ કરે છે. આવી રીતે સ્ત્રીનો મહિમા કહે એટલે સ્ત્રીને પણ ખેંચાણ થાય અને પાછા રાજ્યમાં રાજ્ય કોનું ચાલતું હોય વધારે? રાણીનું ચાલતું હોય. તે રાણીઓ આડંબરી નકલી સાધુઓને દેખીને તેના શિષ્ય થઈ ગયા છે. હવે એને સાચા સાધુ તો મળવા નથી, સાચા સાધુ સામે જઈને તો વાત કરવાના નથી. તેણે ક્યારેય સાચા સાધુને સાંભળ્યા જ નથી, કદાચ સાંભળ્યા હોય તો પણ તેને નકલી સાધુઓને ખરાબ દેખાડ્યા હોય. એટલે તે અસલી સાચા સાધુઓને દેખીને ગુસ્સે થવા લાગે છે, કારણ કે નકલી સાધુઓએ તે રાણીઓને તેવો જ બોધ આપ્યો હોય.
અસત્યમાં સત્ય મનાઈ ગયું હોય એને હવે સત્ય ક્યારે ઓળખાય? અરે કોઈ જગ્યાએ તો તેવા ભેખધારીઓ રાણી દ્વારા રાજ્ય ચલાવતા હોય, રાજ્ય કરતી હોય રાણી, પણ ખરેખર ચલાવનારા કોણ હોય? આવા અડબંગ બાવાઓ, એવું પણ દેખાય છે. આવું જ્યારે દરબારે કહ્યું ને ત્યારે શ્રીહરિ એવું બોલ્યા, સમર્થની કોઈ વાત ન કરાય, અને જો વાત કરવામાં આવે તો તેમાં એટલું જરૂર થાય કે ક્યારેય તેમાં કોઈનું મોત પણ થાય. આ મોટી રાજા મહારાજાની વાતો જો આપણે બહુ કરીએ ને તેમાં કાવા દાવા ને ઝઘડા પ્રપંચ થાય, એના કરતાં જાગ્યા ત્યારથી સવાર બરાબર આપણે સમજી ગયા તો આપણે પછી રસ્તે ચાલવા મળીએ. એક માણસ પણ સમજશે ને તો બીજા કેટલા માણસોને સમજાવી શકશે. ખોટું કરે છે એની સાથે ઝઘડવું, એના કરતાં આપણે સાચું કરીએ ને એમાં આપણો સમય વિતાવીએ ને તો શ્રીજી મહારાજના મતે આપણે આગળ જશું. માણસો શું કરે, હજી પોતાને સત્ય સમજાણું ન હોય એ પહેલાં તો બીજો કોઈ ખોટું કરે છે એની સાથે લડવાનું ચાલુ કરી દે તો પરિણામ શું આવે? સત્યનું અનુષ્ઠાન કરવું એમાં એનો સમય પૂરો થઈ જાય છે. અને સમય ક્યાં જતો રહે છે? બધો બીજા સાથે લડવામાં ઝઘડવામાં, પરિણામે પોતાનું બગડે છે અને બીજાનું બગડે છે. મહારાજ શું કહે છે ફરીવાર સાંભળો, સમર્થની કોઈ વાત ન કરાય. હવે રાજા ને રાણી હોય, રાણીને બાવા બંને એક થઈ ગયા હોય, મિયા બીબી રાજી તો ક્યાં કરે ગા કાજી. હવે એ બધાની વાત છોડો, દરબાર એ સમર્થ માણસો કહેવાય, એની વાત કરવામાં આવે તો તેમાં જરૂર તેમાં એટલું જરૂર થાય કે એમાં કોઈકનું મોત થાય, ઝઘડા થાય, કોઈ નિર્દોષ માણસો એનું લોહી રેડાય. એથી અમે અગમ બુદ્ધિ પહોંચાડીને તેનાથી દૂર રહીએ છીએ. અસત્યથી એક જ રસ્તો છે, કયો? દૂર રહેવા. ખબર પડી કે આ ખોટું છે છોડી દો, ખબર પડી કે આ સત્ય છે એનાથી દૂર થઈ જાઓ, ખબર પડી કે અહીંયા અંડા ગંડા છે બરાબર, કંઈક કાળું ધોળું છે એનાથી દૂર રહો. હું તમને ઘણી વાર કથામાં વાત કરું છું, શાસ્ત્રોમાં લખ્યું સકટમ દસહસ્તેન, સામેથી ગાડું આવતું હોય આપણે જોઈએ છીએ બળદ આવે છે, 10 ફૂટ દૂર રહેવું, કારણ કે બળદ જો શિંગડું ઉછાળે અને વાગી જાય, બળદથી 10 ફૂટ દૂર રહેવું. પણ ઘોડો આવતો હોય ને તો 50 ફૂટ દૂર રહેવું, હાથથી આવતો હોય ને તો 100 ફૂટ દૂર રહેવું, પણ સામેથી દુર્જન આવતો હોય ખબર પડે ને તો 1000 ગાઉ દૂર રહેવું. ઘોડો હાથી કે બળદ નુકસાન ન કરે ને એના કરતાં વધારે દુર્જન નુકસાન કરનારો છે. શાસ્ત્ર એમ કહે છે દુર્જનથી, દુષ્ટ પુરુષથી, ખરાબ કરનારા પુરુષથી દૂર થવું એના જેવો બીજો કોઈ સારો માર્ગ નથી. કેવી સરસ વાત કરી. આજે આ રસ્તો લેનારા બહુ ઓછા હોય છે. આવી સરસ મહારાજે વાત કરી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના ષષ્ઠપુરમાં શિયાણીમાં દરબારના મુખથી આસુરીને દેવીજીવના સ્વરૂપ સ્વભાવની વાત સાંભળી એ નામે 11મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.